નમસ્કાર મિત્રો, સુપરફાસ્ટ સમાચારોમાં આપનું સ્વાગત છે. હું છું હરેશ બારોટ. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્માના ધારાસભ્ય અશ્વિન કોટવાલ 9 ફેબ્રુઆરીએ કલેક્ટર કચેરીમાં ઉપવાસ પર બેસશે. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ બોર્ડરે ટ્રકમાં કતલખાને લઈ જવાતા 200 ભૂંડ બચાવાયા. જીવ દવા પ્રેમીઓ મોડી રાત્રે ટ્રક રોકાવીને પોલીસને જાણ કરી. ધંધુકામાં થયેલા કિશનભાઈના હત્યારાને ફાંસીની સજા આપવા માટે દહેગામ માલધારી સમાજ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા રેલી કાઢીને મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. દેવગઢ બારીયા વન વિભાગની ટીમ દ્વારા મહુડાના લાકડા ભરેલા ટેમ્પો સહિત મુદ્દામાલ જપ્ત કર્યો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે 7 સ્ટાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. ગાંધીનગર જિલ્લાના મહુડી ખાતે આવેલા શ્રી કોટીયક મંદિર ખાતે 7 દિવસીય શ્રીમદ ભાગવત કથા મહોત્સવ યોજાયો, જેમાં વક્તા તરીકે સુમિત કુમારજી શર્મા દ્વારા ભાગવત કથાનું જ્ઞાન આપ્યું હતું. ગોવર્ધન પ્રભુની પૂજા સહિત અન્નકૂટ તથા આરતી પૂજા કરવામાં આવી હતી. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે પ્રાંતિજ પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ હતી, જેમાં પ્રાંતિજ તાલુકામાં શાંતિ બની રહે તે માટે પ્રાંતિજ પીઆઈ દ્વારા વિવિધ સમાજના અગ્રણીઓ વેપારીઓ સાથે ચર્ચા કરી હતી. આમ આદમી પાર્ટી સાગબારા તાલુકાના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ દ્વારા આવેદનપત્ર આપ્યું. ભરૂચમાં ખાનગી કંપનીની બસની અડફેટે યુવકનું મોત, સ્થાનિકોએ 2 બસને ચાપી આગ. જેડેશ ટીવી ન્યૂઝને 3 વર્ષ પૂર્ણ થતા અને 4થા વર્ષમાં મંગલ પ્રવેશ કરતા જેડેશ ટીવીના તમામે તમામ સ્ટાફ તથા રિપોર્ટરો તથા વિજ્ઞાપન દાતાઓ તથા જેડેશ ટીવીના તમામ દર્શક મિત્રો તથા શુભચિંતકોનો જેડેશ ટીવી આભાર વ્યક્ત કરે છે. બાળકોનો દેશપ્રેમ રશિયા સાથે બાત ભીડવા લઈ રહ્યો છે રાઇફલ ટ્રેનિંગ. ઠાકરે સરકારના વિરોધમાં ઉતર્યા હજારે, દારૂને લઈને લીધા નિર્ણયનો કર્યો વિરોધ. ક્રિકેટર્સ પર છવાયો પુષ્પાનો ખુમાર, સાકિબે કરી અલ્લુ અર્જુનની એક્ટિંગ. ઓમિક્રોનથી મળી રહેલા ઇમ્યુનિટી કારણે ડેલ્ટા નબળો પડી ગયો છે નિષ્ણાતો. કિશનની હત્યા મામલે જગદીશ ઠાકોરનો સરકાર પર પ્રહાર, કહ્યું રાજ્યમાં ગુનાખોરી વધી. કેપ્ટનશીપ છોડ્યા બાદ કોહલીએ તોડી મૌન. પીએમ મોદીની યુટ્યુબ ચેનલ પર સબસ્ક્રાઇબરની સંખ્યા 1 કરોડ ને પાર. સુપરફાસ્ટ સમાચારો અહીંયા સમાપ્ત કરીએ છીએ અને સમાચાર માટે જોતા રહો ZSTV.